नमस्कार दर्शक मित्रों, न्यूज लाइव साथ हूँ छू दीपा। शुरुआत करिए पाटनगर गांधीनगर थी। अगत्यना समाचार मिली रहा है। नितिन पटेले जे निवेदन आप्यु हतु, व्यंग कर्यो हतो, तेना उपर ज गृह में मुद्दों गाज्यो छे। एकलतानो मुद्दों गृह में गाज्यो छे। कांग्रेस ना धारासभ्य वीरजी ठुमरे सध्यारो आप्यो छे अने तेमणे कह्युं छे के आखो कांग्रेस पक्ष तमारी साथे छे। वीरजी ठुमर नुं आ निवेदन भाजपना लोको न होय तो कई ज नहीं, परंतु कांग्रेसना लोको तमारी साथे छे। तो आ तरफ शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमाए पण वीरजी ठुमर ने अटकाव्या। नितिन पटेलना निवेदन ने जुदा अर्थ में लेवामां आव्युं छे अने गृहमंत्री प्रदीपसिंह जाडेजाए टकोर करीने कह्युं छे के तमे अलग व्यर्थ अने अर्थनुं अनर्थ न करशो। पोतानुं घर साचवा अपील करी छे, पोतानुं घर साचवा माटे निवेदन आप्युं छे। केतन इनामदार पण नितिन पटेल मुद्दे कांग्रेस एमएलए वीरजी ठुमर नुं निवेदन। नितिन भाई काले विश्व उमैया फाउंडेशन में कार्यक्रम आपवा गया था, त्यां हूँ एकलो पड़ी गयो छूं, मने टेको आपता नथी तेवी वात करी। त्यारे गुजरातना खेडूत प्रतिनिधि तरीके एक धारासभ्य तरीके नितिन भाई काम करता होय तो आ भारतीय जनता पार्टी मात्र वातो करनारी पार्टी छे। एमांथी जुदा पड़ीने 20 धारासभ્યો 15-20 ધારાસભ્યો આપે તો કોંગ્રેસ તરફથી ટેકો આપવા માટે મેં એને હાઉસમાં વાત કરી છે। પાર્ટીની વાત કરતાં મેં વ્યક્તિગત વાત કરી છે અને મારી પાર્ટીને મનાવવા હું પ્રયાસ કરીશ। જો તેઓ જુદા પડતા હોય અને ત્યાં એકલા પડી ગયા હોય અને નીતિનભાઈ મુખ્યમંત્રી થવાના હતા ન બનાવ્યા, 3-3 દિવસ રાસ ગરબા હરીફાઈ યોજાય તેવી રીતે આખું મધ્ય ઉત્તર ગુજરાત રાસ રહેલતું હતું કે મારા મુખ્યમંત્રી નીતિનભાઈ બની રહ્યા છે। અને જે રીતે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને બનાવ્યા ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંત પ્રમાણે, એ ગામડાની વિચારધરણી જ નથી, ખેડૂતો માટેની ચિંતા પણ કરતા નથી, માત્ર ધર્મની રાજનીતિ અપનાવે છે। ખેડૂતો આજે માયરો માયરો ફરે છે, યુવાનોને રોજગારી મળતી નથી, તમામ સમાજ આજે વ્યથિત છે। ત્યારે નીતિનભાઈ કોંગ્રેસના સિદ્ધાંતો સાથે જોડાય, જે રીતે મહારાષ્ટ્રમાં શિવસેનાનું જોડાણ થયું અને અમારી જે વાતો હતી એ શિવસેનાએ સ્વીકારીને અમે ઠાકરેજીને ટેકો આપ્યો, આજે બહુ સરસ સરકાર ચાલી રહી છે। ખેડૂતોના દેવા નાબૂદી પ્રથમ મિટિંગમાં જેમણે જાહેરાત કરી, એમ નીતિનભાઈ અમારા વિચારો સાથે અમારી જે વિચારધારા છે, ખેડૂતો માટેની વિચારધારા છે, ગરીબ માણસો માટેની વિચારધારા છે, યુવાનો માટેની વિચારધારા છે, મહિલાઓ માટેની અમારી વિચારધારા છે, એ ધારા વિચારધારા અપનાવતા હોય, 20 ધારાસભ્યો લઈને આવતા હોય તો ટેકો આપવા માટે મેં ગૃહમાં સ્વીકાર્યું છે। પ્રદીપસિંહ પણ ઊભા થયા કે વીરજીભાઈ તમારા ધારાસભ્યો ભાગેડું છે એટલે અમારા ભાગેડીના ધારાસભ્ય ત્યાં ગયા છે, એમણે વિચારવાનું છે। મેં એમને કહ્યું કે તમારા ઈમાનદારની શું પરિસ્થિતિ થઈ, આખું ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું યુનિટ આખી રાત સુઈ શક્યું નહીં, અમિતભાઈ શાહ ચિંતામાં મુકાણા, દેશના વડાપ્રધાન ચિંતામાં મુકાણા, અને ઈમાનદારને જે રીતે સમજાવવામાં આવ્યા, મારા એક મિત્ર ઈમાનદારના મિત્ર છે, એમણે મને કહ્યું કે વીરજીભાઈ ઈમાનદારે પોતાનો વિચાર કેમ બદલો છે, એ બહુ મોટો કોયડો ઊભો થયો છે। એમનો વિચાર કન્ફર્મ હતો, છતાં પણ કોયડો ઊભો થયો, મેં વાત કરી એટલે પ્રદીપસિંહ કાંઈ બોલી શક્યા નહીં। સંસદીય બાબતના મંત્રીએ મને પૂછ્યું પાછું, દોહરાવ્યું કે વીરજીભાઈ ટેકો આપવા માટે તૈયાર છો, તો મેં કહ્યું કે જ્યારે વિધાનસભાના ધારાસભ્ય તરીકે હું ચૂંટાણો ત્યારે પણ મેં કહ્યું હતું કે નીતિનભાઈ મુખ્યમંત્રી બનો અમારો ટેકો છે, મેં પાર્ટીને પૂછ્યું નહોતું અને આજે મેં પાર્ટીને પૂછ્યું નથી, છતાં પણ મારી પાર્ટીને આ બાબતની વિચારણા કરવા માટે હું ફરજ પાડીશ અને કહીશ, અમારા નેતાઓ સોનિયાજી છે, અમારા નેતાઓ અમિતભાઈ છે, પરેશભાઈ ધાનાણી વિરોધ પક્ષના નેતા છે, અમારા બીજા જે નેતાઓ છે તેમની સાથે ચર્ચા વિચારણા કરી અને નીતિનભાઈ અમારા સિદ્ધાંતો સાથે જોડાતા હશે તો એમને ટેકો આપવા માટે અમે તૈયાર છીએ। ત્યાં માત્ર આપવા માટેનું નિવેદન હતું કે ખરા અર્થમાં પક્ષની કોઈ એવી રણનીતિ ખરી કે નીતિનભાઈને સમર્થન આપવું ને 15 ધારાસભ્યો આવે તો એમને મુખ્યમંત્રી સુધી લઈ જવા? રણનીતિ તો વિધાનસભાનો નક્કી ન થઈ શકે, અમારા પક્ષની રણનીતિ રણના મેદાન એટલે અમારી પાર્ટી મિટિંગમાં થઈ શકે, એ નીતિ અમે રણના મેદાન અમારી પાર્ટી મિટિંગ મળશે ત્યારે જરૂર વિચારશું।